સન્માન થી આ લકી છે પણ હવે જોઈએ એનું લક કેટલું ચાલે છે સ્વામીજી સ્વામીજી હા એટલે ગમે તેટલા સારા કામ કર્યા હોય સમાજને બચાવ્યો હોય ગામને ડૂબતું બચાવ્યું હોય પણ ગુનો એ ગુનો છે એટલે એનાથી પુણ્ય કર્યા પછી પાપ કરવાનો અધિકાર પ્રાપ્ત થતો નથી અહીંયા પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે જે આપ કહી રહ્યા છો કે એના અનુયાયીઓ આ રીતે બોલી રહ્યા છે કે અમારા બાબાને કશું ન થવું જોઈએ એની પાછળનો આશય એ છે કે એમને જે મળ્યું છે એ એમના થકી મળ્યું છે એટલે ઠીક છે પણ એનો અર્થ એવો નથી કે બાબા ગુનો કરી શકે છે એટલે કોઈ પણ વસ્ત્રમાં હોય સંસારી હોય સાધુ હોય કે રાજનેતા હોય આ દેશની અંદર વડાપ્રધાનોને પણ આપણે જેલમાં મોકલેલા છે જે દેશના સુપ્રીમો ગણાય એવા લોકો પણ આ દેશમાં સુપ્રીમ જજ પણ જેલને હવાલે થવાની તૈયારીમાં છે કે થઈ ગયા છે હા એટલે પરિસ્થિતિ એ છે હા જે ન્યાયને ત્રાજવું લઈને તોડનારા લોકો માટે પણ કાયદો લાગુ પડે તો બાબા હોય કે એની હાવ કોઈ પણ હોય સમાજ સેવક હોય દરેકને માટે કાયદો સમાન છે એટલા માટે કોઈને પરવાનો ગુનો કરવાનો મળતો નથી મળવો ના જોઈએ અને મળ્યો હોય તો એમને સજા થવી જોઈએ એ બહુ સ્પષ્ટ બાબત છે અને લોકમાનસમાં આ રમતા વિચારો છે એટલે કોર્ટ જે કરી રહી હોય એની અંદર મને લાગે છે કે ન્યાયની દ્રષ્ટિએ એમણે જે ન્યાય લેવો જોઈએ તોડવો જોઈએ એ સહજ ભાવે જલ્દી તોડવો જોઈએ અને હું માનું છું કે એમના વિધિન પેરામીટર્સ ઓફ લો નોટ બિયોન્ડ ધેટ અને એમના સમર્થકો માનતા હોય કે એમના ગુરુ સાચા છે તો અપીલ કરો કેસ વિરુદ્ધ જશો કદાચ તમે હજુ તો પણ સજા પણ નથી સંભળાવી અપીલ કરી શકો છો એના માટે કે તોફાન કરવાની જરૂર સજા નથી સંભળાવી એ પહેલા આવા હાલ છે પટેલ સાહેબ જી તો સજા સંભળાવશે બાદમાં શું થશે હાઈકોર્ટ નો હુકમ છે આ ગુના કરવાની કમર તોડી નાખશે અને હાઈકોર્ટ પાસે આર્ટિકલ 226 માં આવા પગલા લેવાની બિલકુલ એમની પાસે સત્તા છે અને એ કદાચ ઘણી વિશાળ સત્તાઓ છે અને આપણી પાસે સમય ઓછો છે રુઝાનબેન બે વાત જે હિંસામાં કદાચ સર્વેલન્સ કેમેરાના કારણે એ લોકોને તો જે લોકોને ઉઠાવવાના હતા એ લોકોને ઉઠાવી લીધા પરંતુ એક સવાલ સરકાર સામે પણ છે કદાચ બે અલગ અલગ પક્ષે પણ તપાસ થવી જોઈએ હિંસા કરનારાઓ અને જે છૂટો દોર આપ્યો જ્યાં ઢીલાશ રહી કેમકે આ એક ઉદાહરણ બનશે ભવિષ્યમાં એ તો કેને કહી રહી છું કે ઓબ્વિયસલી દેવરા સર જૂઠા સમાજની તો કરવી જ જોઈએ એમાં કોઈ ડાઉટ જ નથી ને એના સ્ટેપ્સ લેવાય બી રહ્યા છે પણ જે આ થયું કેમ વોટ વર ધ લૂપહોલ્સ યે શું કોને જાતું કર્યું કોને છૂટું કર્યું કોને એને જોયું ઢીલું છોડ્યું એ ઇમ્પોર્ટન્ટ છે ને એટલે એ જેને કે ધેન લેટ અસ બી ક્લિયર આઈ એમ નોટ હિયર ટુ મિન્સ માય વર્ડ્સ આઈ નો એટલે બધાને આંખેથી દેખાય છે કે ગવર્નમેન્ટે લૂઝ છોડ્યું હું ફરી રિપીટ કરું છું કે પોલીસને તો પપેટ સમજી લો પોલીસે કશું જ નહીં કહું પણ ગવર્નમેન્ટે લૂઝ છોડ્યું એ લોકો ઓર્ડર્સ આપ્યા જ્યુડિશિયરી આટલા ઓર્ડર્સ આપી રહી છે પણ ગવર્નમેન્ટ એને લૂઝ છોડે છે એટલે ગવર્નમેન્ટ શુડ ઇક્વલી બી રિસ્પોન્સિબલ અને મગર માનવતાના ધોરણે ઓબ્વિયસલી કહેવા માટે કહું છું નહીં કરશે કે ગવર્નમેન્ટ શુડ રિઝાઇન કે માનવતા ધોરણે કે એ લોકોની પ્રજાને ના બચાવી શક્યા એટલે મને શરમ આવી રહી છે કે આપણી ગવર્નમેન્ટ આટલી મને શરમ આવી રહી છે જ્યારે આપણે નિર્ણાયક સરકાર કહીએ છીએ આમ કહીએ છીએ તે જ કહે છે ને આપણી આપણી પ્રજા આટલી હેરાન થઈ ગઈ પ્રજા ઇકોનોમી કઈ બી હેરાન થઈ 250 ટ્રેનો સ્ટોપ થઈ ગઈ કેટલી ઇકોનોમિકલ પ્રોબ્લેમ છે ઇન્ડિયા ક્યાં ગયું કોઈ નાની નાની વાત માં કદાચ ઇન્ટરનેટ બંધ થાય બસ છૂટ હા લાઈટો કપાઈ જાય કેબલ કામને કનેક્શન કે હવે દોષી ઠર્યા છે તો 28 તારીખે સોમવારે ટેલિકોન્ફરન્સિંગ થી જે સજા પડે છે કઈ પ્રકારની સજા રહે છે અને બીજી વાત ત્યાં સુધી રાજ્યની કાયદો વ્યવસ્થા